કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો સબસ્ક્રાઇબ કરજો મારી ચેનલને અને પ્રેસ કરજો બેલ આઇકનને, જેથી તમે નવા વિડીયો જલ્દીથી જોઈ શકો. તો આજે આપણે મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 1 ની અંદર ચેપ્ટર 1 ઇન્ટ્રોડક્શન ચાલુ કરવાના છે, જેની અંદર સૌથી પહેલા આવે છે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ. તો એની ડેફિનેશન જોઈએ. મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ એટલે કે ધાતુઓ તથા અધાતુઓમાંથી ઉપયોગી આકાર તથા પરિણામ મેળવવા કરવામાં આવતી પ્રક્રિયાને મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કહેવામાં આવે છે. ટૂંકમાં મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ એટલે આપણે કોઈ પણ પ્રોડક્ટ જોઈએ છે તો રો મટીરિયલમાંથી એની ઉપર પ્રોસેસ કરીને જે ફાઇનલ પ્રોડક્ટ આપણે મળે એને મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કહેવામાં આવે છે. ટર્નિંગ, ડ્રિલિંગ, બોરિંગ વગેરે જાતની મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ આવશે, જે આપણે આ ચેપ્ટરમાં જોઈશું. ક્લાસિફિકેશન. તો સૌથી પહેલાં આવે છે આકાર બદલાવાની પ્રક્રિયાને. કાસ્ટિંગ, કે જેમાં કાસ્ટિંગ કરવામાં આવે છે મોલ્ટન મેટલ હોય એને. એમ્બોઝિંગ. એમ્બોઝિંગ એક પ્રકારનું આપણે જેમ કે કોઈ પણ કોઈન બનાવી છે એના જેવી પ્રક્રિયા. રોલિંગ પણ આપણે જોયું હશે, સળિયા જે બનાવી છે એને. બેન્ડિંગ એટલે કે જે પ્રોડક્ટ હોય આપણે બેન્ડ કરીને જે પ્રોડક્ટ મળે એને બેન્ડિંગ કહેવામાં આવે છે. ફોર્જિંગ, એ હોટ ફોર્જિંગ, કોલ્ડ ફોર્જિંગ એવી રીતના ફોર્જિંગ પ્રોસેસ આવે છે. સ્પિનિંગ પ્રોસેસ, ડ્રોઈંગ, એક્સટ્રુઝન અને કોઇનિંગ આ બધી આકાર બદલાવાની પ્રક્રિયા છે. તેમજ જોડવાની પ્રક્રિયાઓ જેમ કે વેલ્ડિંગ છે, બ્રેઝિંગ, સોલ્ડરિંગ, રિવેટિંગ આ બધી જોઈન્ટ કરે છે એટલે એ જોડવાની પ્રક્રિયા હોય, એને પણ આપણે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કહીએ છીએ. મશીનિંગ પ્રક્રિયાઓ ટર્નિંગ, મિલિંગ, પ્લેનિંગ, ગ્રાઇન્ડિંગ, શેપિંગ, હોબિંગ, ડ્રિલિંગ અને થ્રેડિંગ આ બધી મશીનિંગ પ્રક્રિયાઓ છે, જેના વડે પણ આપણે મશીનિંગ કરી શકીએ છીએ. એ બધી પણ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસની અંદર આવે છે. તેમજ આવે છે સરફેસ ફિનિશિંગ પ્રક્રિયાઓ. લેપિંગ, હોર્નિંગ, પોલિશિંગ, મેટલ સ્પ્રેઇંગ, બફિંગ, એનોડાઇઝિંગ આ બધી પ્રોસેસ આપણે ડીપમાં પણ સમજીશું, પણ આ ટૂંકમાં એના નામ છે જેના આધારે આપણે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસને ક્લાસિફિકેશન કરી શકીએ છીએ. જીટીયુમાં ઘણીવાર આ પ્રશ્નો પૂછે છે, મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ એટલે શું અને એનું ક્લાસિફિકેશન કયું? તો આ રીતના આપણે એનું ક્લાસિફિકેશન લખવાનું રહેશે. ત્યારબાદ પૂછશે આપણને પ્રોપર્ટીઝ ઓફ મેટર, એટલે કે મેટર હોય એની પ્રોપર્ટીઝ કેવી હોય. તો ઘણી બધી પ્રોપર્ટીઝ હોય છે, જેમાં પહેલી આવે છે સ્ટ્રેન્થ, એટલે ધાતુ ઉપર લાગતા બાહ્ય બળને કારણે થતી વિકૃતિને અવરોધવાની ક્ષમતાને સ્ટ્રેન્થ કહેવામાં છે. સ્ટ્રેન્થ એટલે કે એવું કોઈ પણ આપણે મેટલ હોય એના ઉપર ફોર્સ લગાડી, બરોબર, તો એનામાં કાંઈ પણ શેપ ચેન્જ ન આવે તો એને આપણે એ પ્રોપર્ટીને સ્ટ્રેન્થ કહીએ છીએ. ડક્ટિલિટી એટલે ધાતુમાંથી ખેંચીને તાર બનાવવાના ગુણધર્મને ડક્ટિલિટી કહે છે. ડક્ટિલિટી એટલે એવી પ્રોપર્ટી કે આરામથી એને શેપ અને સાઇઝ આપણે આપી શકીએ, એને ડક્ટિલિટી કહેવામાં આવે છે. મેલેબિલિટી એટલે કે શું? કે ધાતુમાંથી શીટ બનાવી શકવાના ગુણધર્મને મેલેબિલિટી કહેવામાં આવે છે. એટલે મેલેબિલિટી પ્રોપર્ટી જે મેટલમાં હોય એને આપણે આરામથી શીટનો સાઇઝ આપી શકીએ છીએ અને શીટનો શેપમાં એને આપણે ઢાળી શકીએ છીએ, એવા ગુણધર્મને મેલેબિલિટી કહેવામાં આવે છે. ટફનેસ એટલે ધાતુ ઉપર લાગતા આંચકા કે આઘાતને સહન કરવાના ગુણધર્મને ટફનેસ કહે છે. જે ટફનેસ મટીરિયલ હોય છે એ કન્ટિન્યુ જે આંચકાના લોડ લાગતા હોય છે, ફટિંગ ટાઈપના લોડ, એ સહન કરી શકે ને ટફનેસ કહેવામાં આવે છે. હાર્ડનેસ કોઈ પણ ધાતુ ઉપર તેનાથી વધુ સખત ધાતુ કે પદાર્થ દ્વારા થતા ઉઝરડા, ઘર્ષણ, ભેદન, અપઘર્ષણે, સુઘટીય કે વિરૂપણને, કટિંગ વગેરેને અવરોધવાના ગુણધર્મને હાર્ડનેસ કહેવામાં આવે છે. જે હાર્ડ મટીરિયલ હોય એમાં આરામથી સ્ક્રેચ કે એવું કાંઈ ન પડે, તો તેની સામે જે મેટલ હોય છે એ એવો ગુણધર્મ ધરાવે કે તેમાં સ્ક્રેચ ને એવું ન થાય અને તે પાછું કટિંગ લોડ ને બધું સહન કરી શકે, તેને હાર્ડનેસ કહેવામાં આવે છે. મશીનેબિલિટી ધાતુ ઉપર મશીનિંગ પ્રક્રિયા કરવા માટે પ્રાપ્ય પરિસ્થિતિ તથા પરિબળો સાથે ધાતુની મશીનિંગ પ્રક્રિયા કેટલી સરળ અથવા મુશ્કેલ છે તેવા ગુણધર્મને ધાતુની મશીનેબિલિટી કહે છે. મશીનેબિલિટી એટલે એવું હોય જાતનું મેન્યુફેક્ચરિંગ ગુણધર્મ કહેવાય, એની અંદર આપણે આરામથી મશીનેબિલિટી કરી શકીએ. કોઈ પણ જોબ ઉપર ટર્નિંગ, મિલિંગ વગેરે જે પણ આપણે મશીનિંગ પ્રક્રિયા કરી હોય આરામથી થઈ શકે એવા ગુણધર્મને મશીનેબિલિટી કહે છે. બ્રિટલનેસ ધાતુ ઉપર બળ આપતા તેનું કાયમી વિરૂપણ ન થતા ધાતુની તૂટવાના ગુણધર્મને બ્રિટલનેસ કહેવામાં આવે છે. બ્રિટલનેસ એટલે એવું કે મેટલ છે ને કન્ટિન્યુ નાના પાવડર ફોર્મમાં કટ થતું હોય, એક જ ધારું ચીપના ફોર્મમાં કટ ન થતું હોય કન્ટિન્યુઅસ ચીપના ફોર્મમાં, પરંતુ બ્રિટલની ઘણી નાના ટુકડામાં કટ થતું હોય, એવા ગુણધર્મને મેટલની બ્રિટલનેસ કહેવાય છે. તો આ રીતે આપણે મેટલ પ્રોપર્ટીઝ પણ જીટીયુમાં વારંવાર પૂછે છે તે લખવાની હોય છે અને તેની પ્રોપર્ટી કઈ ટાઈપ્સની હોય છે તેના વિશે થોડું ઘણું લખવાનું હોય છે. હવે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહી શકો એવો એટલે રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર, એની ડેફિનેશન
એટલે કે જે તાપમાને ધાતુનું પુનઃસ્ફટિકરણ પ્રક્રિયા ઉભેદવામાં આવે છે અથવા તો નવા કણો ઉત્પન્ન થાય છે તે તાપમાને રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર કહેવામાં આવે છે. જીટીયુમાં આ ક્વેશ્ચન વારંવાર પૂછવામાં આવે છે. તેમાં તમારે ડેફિનેશન લખવાની હોય છે. એટલે કે રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર એટલે એવું ટેમ્પરેચર કે અમુક ટેમ્પરેચરે આપણે ધાતુને ગરમ કરીએ તો તેના ગ્રેન સાઇઝમાં સુધારો વધારો થાય અને નવી એવી સારી પ્રોપર્ટી આપણે મળે કે જેની મદદથી જે ધાતુની અંદર જે સ્ટ્રેસ રહી ગયા હોય છે એ રિમૂવ થાય છે. જેમ કે રિઝ્યુલ્ટ સ્ટ્રેસ તમે જાણતા જ હશો એના વિશે. રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચરને અસર કરતા પરિબળો કે આ મેન પરિબળો છે જે એને અસર કરે છે. ધાતુના કણનું માપ એટલે એના ગ્રેન સાઇઝ કેવા છે, ધાતુને વિલીન થયેલા તત્વોની હાજરી કે જે તત્વો વિલીન થયેલું એની હાજરી કેટલી હતી, શીત કાર્યનું પ્રમાણ એ પણ એક ટાઈપનું ગ્રેનેજ કહેવામાં આવે છે. વિરૂપણ થયેલા ધાતુઓને ગરમ કરવા માટેનો સમય કેટલા ટેમ્પરેચર સુધી અને કેટલા સમય સુધી આપણે એને ગરમ કરીએ છીએ. એનલિંગ પ્રક્રિયાનું તાપમાન એટલે કે એનું જે ટેમ્પરેચર હોય જે એનલિંગ પ્રોસેસનું એ કેટલું છે અને સ્વીકૃતિ વિરૂપણનું પ્રમાણ એટલે ટૂંકમાં જે ગ્રેન સાઇઝ ફેરફાર થયા એનું કેટલા ટકા પર્સન્ટેજ પ્રમાણ ગ્રેન સાઇઝમાં ચેન્જ થયો હોય. મેં બાજુમાં એક ફિગર ડ્રો કરી છે જે તમે ડ્રો કરશો એક્ઝામમાં તો આરામથી તમારી ડેફિનેશન એ જીટીયુ પેપર ચેકર સમજી શકશે કે જેમાં અનઇવન ગ્રેન હોય છે એને અમુક ટેમ્પરેચર આપણે ગરમ કરીએ છીએ અને નવા ગ્રેન બનાવીએ એને રિક્રિસ્ટલાઇઝેશન પ્રોસેસ કહેવામાં આવે છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ રીતના તમે એક્ઝામમાં 3 ક્વેશ્ચન પૂછે તો તમે એનો આન્સર લખશો જેથી તમને ફૂલ માર્ક મળવાની શક્યતા છે અને તમે આરામથી સારા એવા માર્ક મેળવી શકશો. જો તમને મારી ચેનલ ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જેથી હું તમને આવા નવા વિડીયો બનાવીને આપતો રહીશ.